બ્રાહ્મણ ને ક્યારેય મારવો ન જોઈએ, આતતાઈ ને ક્યારેય છોડવો ન જોઈએ. હવે આ અશ્વત્થામામાં બે હતું, બ્રાહ્મણ હતો અને આતતાઈ હતું. આ બે વાત ભગવાન કહે છે મેં શાસ્ત્રમાં કીધી છે. મયે વો ભગવાન કે હું બોલ્યો છું અને મારી બે આજ્ઞાનું પાલન કર. અર્જુનને કન્ફ્યુઝ સ્થિતિમાં મૂકી દીધા ભગવાને. દ્રૌપદીને સાંત્વના આપતા જે તે પ્રતિજ્ઞા કરી હતી ને અર્જુન, એ પ્રતિજ્ઞા જળવાવી જોઈએ પાછી. તે જે કીધું હતું કે આને હું મસ્તક આપીશ અને સ્નાન એ રહેવું જોઈએ, અને આ ભીમ જે બોલે છે એને પ્રસન્ન કર. ભગવાન અર્જુનની પરીક્ષા લઈ રહ્યા છે, કેવી જોવું કે અર્જુન હવે શું નિર્ણય લેશે. પણ અર્જુન એટલા બુદ્ધિમાન હતા, ભગવાનની વાત સમજી ગયા, તરત પોતાનું ખડગ તલવાર કાઢી અને અશ્વત્થામાના થોડાક વાળ કાપી નાખ્યા, અને વાળની વચ્ચે રહેલો અશ્વત્થામાનો જે મણી હતો એ મણીને કાઢી લીધો. કોઈ સમાનિત પુરુષો માટે એનું અપમાન એ મૃત્યુની સમાન હોય છે. અરે ઘણી વાર તો એવું જોવામાં આવે કે કોઈ વૃદ્ધ વ્યક્તિને, કોઈ વડીલ વ્યક્તિને કોઈ ખાલી તુકારો કરી દે, તું એમ કહી દે, તો એને એવું લાગે કે આ મરવા સમાન છે. જે સજ્જન વ્યક્તિ હોય, સન્માનિત હોય એને. અર્જુને આ રસ્તો કાઢ્યો, ભીમની વાત રહી ગઈ, કારણ કે બ્રાહ્મણનું અપમાન કરવું એના મૃત્યુ સમાન છે, મતલબ ભીમની ઈચ્છા હતી એને મારવો એ થઈ ગયું. દ્રૌપદીની ઈચ્છા હતી કે આને છોડી દેવો, તો એને મુક્ત કરી દીધો, માર્યો નહીં અશ્વત્થામાને, એને છોડી દીધો. દ્રૌપદીની વાત રહી ગઈ, અને ભગવાને અર્જુનને કીધું કે બ્રહ્મ બંધુન હંતવ્યમ, ભલે ગમે એવો પતિત બ્રાહ્મણ હોય છતાં એને ક્યારેય મારવો ન જોઈએ. તો અશ્વત્થામાં જીવિત બચી ગયો. અને ચોથી વાત ભગવાને જે કીધી, આતતાઈનો વધ કરવો જોઈએ, તો મૃત્યુ ભગવાને અશ્વત્થામાને આપી દીધું. અને આ રીતે સુત ગોસ્વામી કહે છે, કોઈનું ઘર લઈ લ્યો, એનું માન સન્માન લઈ લ્યો, એનું ધન લઈ લ્યો, તો પછી વ્યક્તિમાં તેજ નથી રહેતું. હવે વિચાર કરો કે આ બધું વયું જાય પછી જીવવાનો શું અર્થ છે. માનો આપણી પાસે ઘર ન હોય, પૈસા ન હોય, તો એ તો અમથોય મરી ગયેલો જ છે. અને આવી રીતે અશ્વત્થામાને કાઢી મૂકવામાં આવ્યો. ત્યારબાદ પોતાના પુત્રોની અંત્યેષ્ટિ ક્રિયા કરી, અને એ અંત્યેષ્ટિ ક્રિયા માટે ભગવાન શ્રી કૃષ્ણ, ધૌમ્ય મુનિ ઇત્યાદિ બધા ઋષિ મુનિઓ ઉપસ્થિત હતા. તો આના પછીનો જે પ્રસંગ છે એની ચર્ચા આપણે આવતીકાલના સત્રમાં કરીશું. હરે કૃષ્ણ. શિલ પ્રભુપાદ કી નિતાય ગૌર પ્રેમાનંદે.